पेपर लीक केस में साबरकांठा साथे तार जोड़ाई रहा छे। केतन वाळन नामना शख्स की पोलीसे अटकायत करी लीधी छे। जे कार में आरोपी पेपर लई गयो हतो तेनो नंबर पण सामे आव्यो छे। GJ09BJ2416 नंबर की आ कार हती। XUV300 कार नो आमा उपयोग करवामां आव्यो हतो। आ जे कार छे ते आरोपी केतन वाळना नामे रजिस्टर्ड छे। बीजा एक व्यक्ति ने पण पोलीस तपास माटे लई गई होवानी शक्यताओ व्यक्त कराई रही छे। संवाददाता देव गोस्वामी जोड़ाई चुक्या छे, वधु विगतो प्राप्त करीशुं। देव, त्यां समग्र मामलो सामे आवी रह्यो छे, पेपर लीक कौभाड़ना तार साबरकांठा साथे जोड़ाया छे। केटलाक जे आजे फरियाद दाखल थशे, जे लोको शंकाना दायरामां छे ते लोकोनी धरपकड़ पण थई शके छे। पूछपरछनो दौर कई दिशामां आगळ वधी रह्यो छे? जी तोरल, जणાવવામાં આવે તો જે આ પેપર લીક મામલો છે તેના તાર જે છે તે સાબરકાંઠા સાથે જોડાઈ ગયા છે અને સાબરકાંઠાના એક કેતન વાણંદ નામના શખ્સને તપાસ માટે અટકાયત કરવામાં આવી છે અને જે કારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો GJ9BJ2416 નંબરની કાર તે પણ કેતન વાણંદના નામે રજીસ્ટર્ડ છે। તો જો વાત કરવામાં આવે તો આ જે પેપર લીક મામલો છે આખો તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંભાળી રહી છે અને ટૂંક જ સમયમાં એનો ઘટસ્ફોટ પણ થવા જઈ રહ્યો છે। તો VTV પાસે એક એક્સક્લુઝિવ માહિતી પણ આવી છે કે કેતન વાણંદ કયા ગામનો છે અને તે કેવી રીતે આ જે આખો કંભાણ છે તે એને કર્યું છે। હવે પોલીસ કેટલી તપાસ કરે છે અને જે સરકાર જે છે તેના ઉપર શું પગલાં પડે છે તે તો જોવાનું રહ્યું, પણ જે વિદ્યાર્થીઓ છે જે પરીક્ષાર્થીઓ છે તેમની મહેનત ઉપર પાણી ચોક્કસ પડી રહ્યું છે। દેવ, સવાલ આખરે એ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે કે જે કારમાં આરોપી પેપર લઈને ગયો હતો તે કારનો નંબર સામે આવી ગયો છે, તે નંબર કોના નામે રજીસ્ટર્ડ છે તે નામ પણ સામે આવી રહ્યું છે। આપ જણાવી રહ્યા છો તે પ્રમાણે આપણી પાસે એક્સક્લુઝિવ માહિતી પણ છે કે આખરે આ શખ્સ કયા ગામનો છે, તો પોલીસ માટે ખૂબ જ સરળતા રહેશે આ દિશામાં પૂછપરછ કરવામાં આજે, પરંતુ શું લાગી રહ્યું છે આ સમગ્ર ખૂબ જ મોટું સ્કેમ હોઈ શકે છે, ખૂબ જ મોટું કૌભાંડ હોઈ શકે છે, પારદર્શિતા જાળવવામાં આવશે? જી ચોક્કસ, તોરલ જણાવવામાં આવે કે આવી કોઈ પણ ભરતી હોય LRD ની ભરતીમાં પણ તેના તાર જે છે તે સાબરકાંઠા સાથે જોડાયા હતા। આ બીજી એક એવી ઘટના બની છે કે જે પેપર લીક મામલામાં સાબરકાંઠાનું નામ આવી રહ્યું છે। જે મીનાળા મસ્જિદ થી એક માણસને આજે સવારે પણ ક્રાઇમ બ્રાન્ચ લઈ ગઈ હોય તેવા પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે। તો યુવરાજસિંહ જે જેમને આ કૌભાંડ બહાર પાડ્યું છે, યુવરાજસિંહ પણ આજે હાઈકોર્ટમાં સો મોટો દાખલ કરે તેવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે। અને જો વાત કરવામાં આવે તો આ જે શખ્સો છે તેમના ઉપર કડકમાં કડક જો કાર્યવાહી કરવામાં આવે, તો જે વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય, 3 વર્ષથી મહેનત કરતા હોય પરીક્ષા માટે, તો એ લોકોને અન્યાય ના થાય। ધન્યવાદ દેવ તમામ જાણકારી માટે। તો સંવાદદાતા દેવ ગોસ્વામી અમારી સાથે જોડાયા હતા। સમગ્ર મામલો જે છે, સમગ્ર તાર આ કૌભાંડના સાબરકાંઠા સાથે જોડાઈ રહ્યા છે। પેપર લીક કેસનું સાબરકાંઠા કનેક્શન સામે આવી રહ્યું છે।